રાજદેવ માંદળ નામનો કચ્છનો ચારણ આવી ભેહું વાલી અને કચ્છમાં દુકાળ પડ્યો પણ મહામંડાળો કરાળ જાળ દકાળ ધણી રે માથે સાથે સેન પંખી આકા લાવ્યો સકુર ધરા ધીર છૂટી એમ બચુટીની મેઘ ધારા ત્યાં તો કાળ જાળ ચોતે રીસો આવ્યો કરું મહામંડાળો કરાળ જાળ દકાળ ધણી રે માથે અને સાથે સેન પંખી આકા લાવ્યો સકુર ધરા ધીર છૂટી એમ બચુટીની મેઘ ધારા ત્યાં તો કાળ જાળ ચોતે રીસો આવ્યો કરું દુકાળ પડ્યો એક પછી એક પોતાની મેયું છે ભેહું છે એ કાળના જડબામાં હોમાવા મંડાણી એટલે રાજદેવ માંદળના ઘરવાળા આ હોલ છે એ એમ કે છે કે ઘર બાજુ આપણે વૈયા જઈએ તો આપણો માલ થોડોક બચી જાય અને ગીરનું નાકું કહેવાય એવું હાંકરોળા 84 ગામનો ધણી દરબાર સાંકડા વાળો એના રાજના સીમાડામાં ગીરમાં ઝૂંપડા કરી અને રાજદેવ માંદળે પોતાના પત્ની 2 દીકરીઓને એક નાનો દીકરો છે એ રહેવા આવ્યા દુકાળ ઉતરવા માટે આવ્યા પણ ઘરનું પાણી લાગવાથી એક દિવસ રાજદેવ માંદળે આ સંસાર છોડી દીધો ગીરનું નાકું કહેવાય એવું હાંકરોળા 84 ગામનો ધણી દરબાર સાંકડા વાળો એના રાજના સીમાડામાં ગીરમાં ઝૂંપડા કરી અને રાજદેવ માંદળે પોતાના પત્ની 2 દીકરીઓને એક નાનો દીકરો છે એ રહેવા આવ્યા દુકાળ ઉતરવા માટે આવ્યા પણ ઘરનું પાણી લાગવાથી એક દિવસ રાજદેવ માંદળે આ સંસાર છોડી દીધો અને આ હોલ છે મરસિયા મીડિયા ગાવા ચારણબાઈનું રોણું હોય તો ઝાડવાને રોર આવે ભાઈ સાલિયું ફરતી હોય ઝાડવાને રોર આવે એવા ચારણ આયુના રોણા આઈ મરસિયા ગાય છે પોતાના પતિની પાછળ કાય રાજદેવ પણ વાલા બધું વેરણ થયું મારે ઘર કુટુંબ ઘર વખરી પણ કફાળે મારે કપાળે લખવી કફરી એ જોને હયની મરજી હોલ કે એ વાલા વાલા બધું વેરણ થયું ઘર કુટુંબ ઘર વખરી પણ હૈયે કપાળે લખવી કફરી મારે હરીની મરજી હોલ કે જે જન્મો છે એક દી જવાનું છે આઈને માથે આપ તૂટ્યો અને સાંકડા વાળો દરબાર છે એ પોતાના રાજના સીમાડામાં ફરવા ઘોડા લઈને 50 માણસોને હારે નીકળ્યા છે પણ એવો ફાટેલ પિયાલાનો રાજા એટલી સુખ સાહેબીમાં ઉછરેલો જવાન માણસ કે દુઃખ શું કહેવાય એને ખબર નથી અને જેને લોક સાહિત્યની ભાષામાં ઓળે આંખ્યું ગઈ કહેવાય એવો ફાટીને ધુવાડે ગયેલો માણસ એને એના રાજમાં એટલું બધું સુખ છે કે કોઈ ચકલું ફરકી ન શકે લૂંટફાટ થઈ ન શકે કોઈથી ચોરી ન થાય પ્રજા સુખી છે અને રાજાના હયામાં પર છે પણ એક વાત રાજાએ પ્રજાને કરી દીધી છે કે મારા રાજમાં સગો દીકરો મરી ગયો હોય દીકરી મરી ગઈ હોય કાકો મામો કુટુંબી મરી ગયું હોય પણ કોઈથી રોવાય નહીં રોણું બંધ કરાવેલું છે રોવાય નહીં કોઈથી અને એમાં સાંકડા વાળો દરબાર છે એ હાંકલોથી પોતાના હિમાડામાં ફરવા માટે નીકળ્યા છે અને આ હોલ છે એ પોતાના ધણીના સબની પાસે રાજદેવ માંદળના સબની પાસે બેઠા બેઠા મરસિયા ગાય છે કે એ રાજદેવ ચારણ પણ સુવે સંસાર અરે ગોલા શાયર ના જળ કોઈ દી હુએ જ નહીં એ ચારણ દુનિયામાં બધા હુઈ જાય પણ સમંદરના નીર કોઈ દી નથી હોતા એના હૈયાની માલપા જે આગ લાગી છે એ આગ નથી ઓલવાતી એક પછી એક મરસિયા ગાય છે આય પણ જોને ડુંગર થી દીધી દોટ
અને દડવડિયા દુખડા પણ સગા સગા અમાણા સુખડા એ જોને હેમાલે હાલ્યા હોલના ડુંગરથી દીધી ડોટ દડવડિયા દુખડા સગા અમારા સુખડા આજે હેમાળે હાલ્યા હોલના આય રોવે છે. અને સાંકડા વાળા દરબારના ઘોડા બરોબર બાજુમાંથી આયના ઝૂંપડાના નેહડાની બાજુમાંથી નીકળવું અને કરુણ ચારણ આઈના મરસિયાના રોણાના શબ્દ કાને પડ્યા. ભાઈ ભનક પડી, હાકલ દીધી, કોણ મારા રાજમાં છે? મારા રાજના નિયમનો ખબર નથી. કોણ રોવે છે? કોણ મરી ગયું છે? કોણ ગુજરી ગયું છે? માણસો જઈને તપાસ કરી, બાપુ કચ્છમાંથી રાજદે માંધલ નામનો ચારણ આપણા દેશમાં દુકાળ ઉતરવા માટે આવ્યો હતો અને ગરનું પાણી લાગ્યું, એને ગર લાગી કહેવાય. ગર લાગી, ગુડા ગળ્યા અને પેટે વધો પીયો. જળોદર નામનો જલંધર નામનો જે રોગ થાય છે, શરીર પીળું પડી ગયેલું અને ફૂંકાય અને ચારણે દેહ છોડી દીધો છે. બાપુ આય હોલ રોવે છે કે આઈને કહી દે કે એનું રાણું બંધ કરે. તારા ધણીને 5 જણા મૂકીને હળગાવી દેશું અમે. માણસોએ કોચવાતા મને જઈને આઈને કીધું કે આઈ હોલ અમને ખબર છે કે ધણી ગુજરી જાય, માથાનું છતર વી જાય, એનું દુઃખ કેટલું હોય, પણ અમારા દરબારનો નિયમ છે, રાજમાં રોવાતું નથી કોઈથી. પોતે દરબાર કેવરાવે છે, રોણું બંધ કરો. તારા દરબારને કહેજે કે મારું સંસારનું બધું સુખ હતું એ તો રાજદે ચારણની હારે વયું ગયું. મારા માથે આપ તૂટ્યો, આબ ફાટ્યો, ધડ લડ થડી. મારા માટે તો માથે આપ ફાટી ગયો. ક્યાં જાઉં, કોને કહેવું? આનાથી વધારે દુઃખ બીજું દુનિયામાં હોય કયું? તારા રાજાને કહેજે કે હું આજ રોઉં નહીં તો બીજું કરું હું. ત્યાં તો સાંકડા વાળા દરબાર પોતે આવ્યા. સાંકડા વાળાએ ઘોડાનું પલાન છાંડ્યું અને આઈને કીધું કે મારા માણસોનો હુકમ સાંભળતી નથી, ફંદ કરસ. દુનિયામાં બધા માણસ મરી જાય છે, તારો ચારણ એકલો કઈ નથી આ દુનિયા છોડીને વયો ગયો. મોટા મોટા રાજાના કંધોતર જેવા રાજવીઓના કુંવર વૈયા જાય છે, અને મારા રાજમાં રોવાની મનાય છે. રોવાનું બંધ કર. પણ રોવાનું બંધ કરી શબ્દ જ્યાં આયે સાંભળ્યો ત્યાં તો હમંગ કીજે બહારની કિંગ અસી હક ધૂતા લઈએ ભાગીએ નંબર ડાકા ગઢા રાજંગાત લંબાવેંગા જો જટા જટ ગોર મંડાણો જો કટાકટ બણ કરાલ છોટા જગન તતા ટટ રૂંડ ગંડા તો ટુટંત હમંગ કીજે બહારની કિંગ અસી હક ધૂતા લઈએ વાગીએ ડમર ડાક. આયનું શરીર મીઠું થાર થાર થર ધુજવા ભાઈ. ગજન દિગ્જ ડગ ગજાય નતત હર હર કર નિર્બલ ગો લચક ચલ ગજાય વિતલ હલ ગજાય તલા તલ ગિરિગન ખલબલ બજાય તુંડ ચલ ગજે ગૌમ તલ ગડલ સુબટ ડલ ગજાય હુએ અંજલ તતિ હલબલ કલ મલત ચરાચર કોપ સે ભટ્ટ ધટ્ટ મન મોદ દર્દ ચંડી સુખોપ કર ગસુર સર ધૌમ નિકર કર કડક દર કિક વકીત ગન ગસુર ચકિત થર થર ચરાચર થંબ ભૂમિ ભાઈ તકિત લોલ જર સાજર લર ધર વાત કરત નહ વહન તંબ ગાય સકન તટની જલ વિબુદ નંદ ભય વિકલ મેરુ ગિરિ ભય સુખલ બલ બ્રહ્માંડ યંડ હલ બલ વિપુલ ઝુંડ ઝુંડ નર પેલી જાર ચામુંડ રક્ત ભયમુંડ સહી રેંગાને કારણ ખંડ ગસ તૌલી કર કડર દંત કડ કડર ખપર ગન હડર ને ખડર ધર ધર ગર જર પડર ગડર ભયંકાર ગડર લચક છીરા લડખડર હડર દખ દખ નદ હાલ દકંદ કોઈ દોડ દડ દડ વડત હલત ધડડ પદ હુસકત હસ મસ્તક તબક નારદ હસત ધમની રસા ચલ જાત જાત ચામુંડ પચક મંદ મુંડ સહી રેંગાને કડર ઘાવ કિયા દંત કસ ચનને મુંડને માટવા માટે થઈ અને જે જોગમાયાએ રૂપ ધારણ કર્યું હોય, મહિષાસુરનું કાંધ મરોડવા માટે જે જોગમાયાએ રૂપ ધારણ કર્યું હોય, ધુમ્રાક્ષને ચપટીમાં ચોળવા જે જોગમાયાએ રૂપ ધારણ કર્યું હોય, કરુણતામાંથી આય છે રૌદ્ર રૂપમાં આવી ગયા ભાઈ. અને ગાંડી થઈ આને જેમ ડણક દીધી હોય એમ ખડખડાટ પોતાના ઘૂંઘટાનો ઘા કરી દાંત કાઢ્યા ભાઈ. અને રાજાને કીધું કે આય સાંકડા વાળા, અમારા ચારણોના સતના પારખા ન લેવાય. તારે મને દાંત કઢાવાતા ને મારા ધણીની વાહે, લે આ 2 દાંત કાઢ્યા. પણ એક વસ્તુ લખી લે, આજ હસીને બોલી હોલ કે તને હોનંગની હામી મળે પછી બોલું નહીં એકય બોલ તારી સાચી ફાટશે. સાંકડા જા બાપ, વધારે હું બોલતી નથી, ચારણની દીકરી છું, બીજું તો હું કહું તને. મારા ધણીના અગ્નિ સંસ્કારમાં હુરજનો દીકરો થઈ અને ભાગ લેવાને બદલે
મારા ધણીના મળદાને બાળવાની વાતો કરીને મને દાંત કઢાવ્યા ત્યાં જ જાતે મને દાંત કઢાવ્યા છે ને તારે એકનો એક ખોનંગ નામનો દીકરો છે એની નનામી સામે મળશે ત્યારે તને ખબર પડશે કે દુનિયામાં દુઃખ કોને કહેવાય અને રોણું કોને કહેવાય. પણ સાંખડા વાળાને વેણ લાગી ગયા. હસીને બોલી હોલ ખોનંગની હામી મળે બોલું ને બીજા બોલ હવે તારી સાથી ફાટશે સાંખડા. હૈયાની માલ પર શબ્દો ઘોળતા જાવે જા જા છાની માની મારા દીકરાને ખરાબ દે છે મારો દીકરો તારા કહેવાથી મરી જાય જોયા તારા સત અને જોઈ તારી માતાજીયું ઓડે આંખ્યું ગયેલી સાંખડા વાળાને. અને ભાઈ ગામના પાદરમાં હાંકરોળામાં જ્યાં દાખલ થયો અહીંયા આઈના મોઢામાંથી શબ્દ નીકળવા હસીને બોલી હોલ ત્યાં તો ખોનગની હામી મળે અને ત્યાં ગામના પાદરમાં રાજાના સાંખડાવાળાના એકના એક દીકરા ખોનગને હરદસ થયો. આમ ગામના પાદરમાં નજર કરીને જોયું પણ ત્યાં તો પોતાના કુંવર સરડસથી તરફડે છે. આ હોલના શબ્દો સાચા ઠીયા. સાંખડા વાળાએ ઘોડા ઉપરથી પડતું મૂક્યું ભાઈ પોતાના કુંવરનું માથું છેલ્લી વાર ખોળામાં લઈ લીધું. વાંકડિયા જુલ્ફામાં હાથ ફેરવ્યા અને સાંખડા વાળાએ દુહો કીધો કે હે હોલ હે આય મારી ભૂલ થઈ ગઈ. સંસારમાં દુઃખ કેને કહેવાય એ મને આજ સુધી ખબર નહોતી. આજ મને ખબર પડી કે દુઃખ કોને કહેવાય. આજ મને વેદનાની ખબર પડી. મારો દીકરો મારી નજરની સામે વયો જાય છે અને હું એને રોકી નથી શકતો. મારા દીકરાને હું મરતો બચાવી નથી શકતો. આજ મેં જોયું દુઃખ કોને કહેવાય. હવે સર્વો સંસાર અરે તમે મોકલ્યું મેલી કરી હું તો કિસે બંધાવું પાળ આજ મારે શાયર ફાટ્યો ઈ સાંખડા. સાંખડા વાળો દરબાર કહે છે કે સંસારના માનવીઓ મારી ભૂલ થઈ. આજ સુધી મને ખબર નહોતી મોત શું કહેવાય રોણું શું કહેવાય મને ખબર નહોતી. પણ આ હોલના શબ્દો સાચા પડ્યા. હું મારા રાજમાંથી રોવાનો નિયમ ઉપાડી લઉં છું. સૌ રૂવો સંસાર મોકલ્યું મેલી કરી હું કિસે બંધાવું પાળ આજ મારે શાયર ફાટ્યો સાંખડા. સાંખડા વાળા દરબારને શાયર છે એ હયાની મલપાથી એમ કહેવાય છે એક વેદનાની ધાર થાય છે આહુડાની ધાર થાય છે. કે છે કે એકનો એક દીકરો આ હોલના ખરાબ લાગવાથી વયો ગયો. આ હોલે સાંખડાવાળાનું રાજ મૂકી દીધું. પોતાના ધણીના અગ્નિ સંસ્કાર કરી અને વાંકાનેરની પાસે આવી અને આઈએ જીવતા હમાત પોતાના ધણી રાજદે માધલની પાસે લઈ લીધી. અને આજે પણ આ હોલનું મંદિર વાંકાનેર પાસે આ હોલની પૂજા થાય છે અને આ હોલ પૂજાય છે. ત્યારે એના માટે ચારણી સાહિત્યનો દુહો એમ કે છે પણ દે દીધા બલિયાળી ધૂણતી એ મોલી હાલી જો રમવા હોલ. અણવટ બાય ધણાણ ગુગર નાક ના ધાનર મલી સિંદૂર તિલક ભાલ સોંગે સીડ માળા સાંકળી વાળી એમ કાજળ કાન હુલ્લર ધૂપ ગગરા ધમધમે એ હોલ માડી ભેર રાખે સાધ આપે આસ મેરે માડી સાધ આપે આસ મેરે માડી સાધ આપે આસ